श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नम ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनामिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशधारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्वे भक्तों ने। આજે આપણે શરૂ કરતા આજે આપણે શરૂ કરતા પહેલા થોડુંક આપણે જોઈ લઈએ કે ભાઈ આપણે 18 અધ્યાયમાંથી 9 અધ્યાય કવર થઈ ગયા છે, એટલે આપણા 50% કવર થઈ ગયા છે। તો આ 9 અધ્યાયમાં આપ લોકોએ ઘણું બધું નવું શીખ્યા હશો, નવું જાણ્યા હશો, અથવા કોઈ જગ્યાએ આપનું કોઈ કન્ફ્યુઝન અથવા ડાઉટ અથવા કાંઈ બી ક્લેરિટી ન હોય તો એ આપણને ક્લિયર થયું હશે। અને ડેફિનેટલી આપણે બધા પોતપોતાની જે આધ્યાત્મિક જર્ની છે, આપણે જે આધ્યાત્મિક સફર છે, એ બધામાં આપણે આગળ બી વધ્યા હશો। કોઈક 1 માળા કરતું હશે, કોઈ 4 માળા કરતું હશે, તો કોઈ 16 માળા બી કરતું હશે, અને કોઈ ભક્ત એના કરતા વધારે બી કરતું હશે। તો આપણે સ્ટાર્ટિંગમાં અત્યારે 2-3 મિનિટ આપણે સર્વે ભક્તો પાસેથી જરા થોડું ઇનપુટ આપણે જાણી લઈએ કે એ લોકોને આપણે આ 18 દિવસના કોર્સમાં અત્યાર સુધીમાં કેવો ફાયદો થયો છે, શું નવું જાણવા મળ્યું છે, અથવા કેવી રીતે એમની માળાની કરવાની પ્રગતિમાં આપને લાભ મળ્યો છે। તો પ્લીઝ આપ સર્વેને રિક્વેસ્ટ છે કે એટલીસ્ટ 10-15-20 સેકન્ડ પોતપોતાનું જો મંતવ્ય આપશો તો બહુ ખુશી થશે। આપણે શરૂઆત કોઈ બી કરી શકીએ છીએ પોતાને અનમ્યુટ કરીને, અને આપ કહેશો તો હું નામ બી બોલી શકું છું। તો મારી સામે અત્યારે સ્ક્રીનમાં રીટા માતાજી દેખાય છે, તો રીટા માતાજી આપ પ્લીઝ શેર કરશો। હા પ્રભુ, આપને જે મને તક આપ્યું એ બદલ તમારો ધન્યવાદ અને જય હરે કૃષ્ણ। હવે પ્રભુ નારાજ થશો, પણ હવે હું એવું કઉ છું કે મેં એટલું બધું ઉત્સાહથી આ જોઈન તો કર્યું મેં, પણ જોડે જોડે મને આ ગુજરાત સ્ટેટનું આ સૂર્ય નમસ્કારનું બહુ બધું બર્ડન આવી ગયું છે, અને એ કામ ટાસ્ક કરવામાં મારે આખો દિવસ નીકળી જાય છે, પછી હું ટાયર્ડ થઈ જઉં છું। એટલે હું ફરી ક્લાસ જોઈન કરીશ, કારણ કે મારાથી તો પાછળના તો ક્લાસ પડે જ છે 6:45 પછીના તો। ધન્યવાદ માતાજી। તો આપ ડેફિનેટલી ફેબ્રુઆરી બેચમાં જોઈન કરી શકો છો। ફેબ્રુઆરી બેચ ઓલરેડી આપણો લોન્ચ થઈ ગયો છે, અને એમાં આપ રજીસ્ટર બી ઓપન થઈ ગયું છે, તો રજીસ્ટર કરાવી શકો છો। એમાં આપના સમય પ્રમાણે, સગવડ પ્રમાણે આપણે એમાં જોઈન થઈ જાજો પ્લીઝ। અને હું ઉત્તરાયણના દિવસે બી જોઈન નહીં થઈશું, કારણ કે દિલ્હીથી આયુષ મંત્રાલય પણ બી એના માટેનું બહુ ફોર્સ છે, અને આ જ સમય રાખે છે સવારનો, એટલે બધું કાર્ય બહુ સારું કરી રહ્યા છો। આપને ઓલ ધ બેસ્ટ એમાં, અને બહુ સરસ કાર્ય આપ કરી રહ્યા છો। દર્શના માતાજી, આપનો હેન્ડ રેઝ છે, આપ બી શેર કરી શકો છો। થેન્ક યુ પ્રભુજી। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ માતાજી। પ્રભુજી, મેં આ ક્લાસ પહેલા નવેમ્બર બેન્ચમાં જોઈન કર્યા હતા, અને પછી આ બેન્ચમાં કર્યા હતા। ડિસેમ્બરમાં નહોતા કર્યા, પણ લેવલ 2 જ્યારે મેં સ્ટાર્ટ કર્યું તરત જ નવેમ્બરના ક્લાસ જોઈન કરીને પછી દિશા માતાજી સાથે જે કોન્ટેક્ટ ને થયો ને, તો મારા જે ઘણા બધા ભગવાન પ્રત્યેના જે મિથ હતા ને એ બધા દૂર થઈ ગયા। અને ખરેખર કે પ્રેમ ભક્તિ કેવી રીતના હોય ને એ દિશા માતાજીએ મને બહુ સારી રીતે સમજાવી। તો હવે હું ભક્તિની જર્ની મારી આગળ જેમ જેમ જાય છે ને એમ જિંદગીમાં હેપીનેસ વધતી જાય છે, અને સમજ વધતી જાય છે મારામાં। ધન્યવાદ માતાજી, ખૂબ ખૂબ સરસ। ચેતના માતાજી, આપ મારી સ્ક્રીનમાં સામે દેખાવ છો, આપ શેરિંગ કરી શકો છો। ઓકે, દિશા માતાજી, આપ બી કહી શકો છો આપનું શેરિંગ। મહેશ પ્રભુજી। હરે કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ પ્રભુજી। મને નોંધ કરવાનો ઘણો લાભ મળ્યો છે। પ્રશ્નોનું સમાધાન થતાની સાથે હું લખી લઉં છું, અને પછી યુટ્યુબમાં જોઉં છું, એને ટેલી કરું છું, તો સંપૂર્ણ સમાધાન થઈ જાય। આ પ્રકારનો મને ફાયદો બહુ થયો છે। ખૂબ સરસ, ધન્યવાદ મહેશ પ્રભુજી। જી, વચ્ચે કોઈ માતાજી બોલતા હતા, એ પણ શેરિંગ કરી શકો છો।
હા પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, એક બહુ સરસ વાત કેવી છે. મારા ઘરમાં એક બિલાડી છે. હા, દરરોજ સવારે મારી સાથે ભગવદ્ ગીતા સાંભળવા બેસે છે. એટલે એક જીવ છે ને, એને બી ભગવાનમાં એટલો રસ છે. દરરોજ સવારે મારી સાથે ઉઠીને મારી બાજુમાં બેસી જાય અને સરસ આખું અધ્યયન પૂરું થઈને ત્યાં લગી સાથે બેઠી હોય. હરે કૃષ્ણ. બહુ સરસ, હરે કૃષ્ણ. જાણીને બહુ ખુશી થઈ. હા, હરે કૃષ્ણ. કઈક ને કઈક એનાથી બી લેણા દેવી હશે આપણને. હા, એજ ને. સવાર મારી સાથે ઉઠીને બેસી જ જાય. એમ થાય કે ચલો ચાલુ થયું એટલે બેસી જાય મારી સાથે. આવતો જન્મ નેક્સ્ટ જન્મ એમને ચોક્કસ મનુષ્ય જીવમાં મળશે એમને. હા, એટલું શાંતિથી સાંભળતી હોય એમ થાય કે એટલી બધી શું ખબર પડતી હશે. રાજેન્દ્ર પ્રભુજી, આપ બી ચેટ બોક્સમાં લખ્યું છે હરે કૃષ્ણ. આપ બી આપનું શેરિંગ કરી શકો છો. હરે કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ચિંતન પ્રભુજી, આપનું કઈ શેરિંગ, ફીડબેક? હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. ચેટ બોક્સમાં લખેલું છે આખો દિવસ શ્લોકા રાઈટ કરે છે, આખો દિવસ એમાં જ વયો જાય છે અને ચિત્ત બહુ સરસ શાંત રહે છે. ધન્યવાદ માતાજી. ઓકે, બિનલ માતાજી, આપનું કઈ શેરિંગ, ફીડબેક? મનીષા માતાજી, આપનું? અમુલ પ્રભુજી, આપનું કઈ શેરિંગ, ફીડબેક? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હું યુએસ થી દરરોજ સાંજના અત્યારે ક્લાસ જોઈન કરું છું. એકચ્યુઅલી હું ગર્ભવતી છું અને મારે આ જ્ઞાન જોતું હતું અને તમે ખૂબ જ સરસ રીતે સમજાવો છો. એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે ક્યાંક ને ક્યાંક નવા જીવને જ્ઞાન આપવામાં આ રીતે ભાગીદાર બન્યા છો. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે, બસ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. ઓકે, બસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ઓકે, તો ચાલો હવે આપણે શરૂ કરીએ આજે પ્રભુજી, ભગવદ ગીતાનું. હા એક માતાજી, મિનિટ. બોલો. હા, ફેબ્રુઆરીની બેચ તમારી છે? માતાજી, આપણે જુલાઈ મહિનાથી જ્યારથી બેચ શરૂ થયા ને, અને એની પહેલાથી બી આપણે કન્ટિન્યુઅસ રેગ્યુલર ક્લાસ ચાલે છે. હું સવારે 6 વાગ્યાનો બેચ લઉં છું. કિડ્સમાં પણ સવારે 6 વાગે ઇંગ્લિશમાં લેતો હતો, પછી ગુજરાતીમાં શરૂ થયા, એ પણ 6 વાગ્યાનો જ લઉં છું જુલાઈ મહિનાથી કન્ટિન્યુઅસ. બરાબર. હા હા, તો ફેબ્રુઆરી કઈ? હા, ફેબ્રુઆરી આપણે પહેલો મંડે કયો આવે છે સૌથી પહેલો? મારા ખ્યાલથી 2 ફેબ્રુઆરી છે કે 3 ફેબ્રુઆરી છે, એવું કંઈક છે. મને ખ્યાલ નથી એક્ઝેક્ટ ડેટ. જોઈ દો એકવાર. આપણે 7 ફેબ્રુઆરીથી છે. 7 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરી. હા હા, તો પ્રભુજી, આપણે જે આ વોટ્સઅપમાં છે આવી જશે કે હું તમારામાં સન્ડે માટે જે જોઈન થવાની છું ફેબ્રુઆરી, તો ખબર પડશે મને? આપણે સાઇટમાં વહી જશે. ઓલરેડી આમાં ગ્રુપમાં બી મેસેજ ને બધું આવી જશે, તો તમે લિંકમાં જઈને રજીસ્ટર નહીં કરાવી શકો છો. અને જો કંઈ પ્રોબ્લેમ થાય તો કહેજો, તો પછી જ્યારે ગ્રુપ એનું બનશે ત્યારે, કારણ કે ગ્રુપ શું છે, આપણે બેચ શરૂ થવાના 2-3 દિવસ પહેલા બને ગ્રુપ. બરાબર. હા હા હા, ચોક્કસ ચોક્કસ. કારણ કે આ મેં FB પરથી લીધેલું, એટલે મને એમ થયું કે ખબર પડશે ફરી એમ. ના, મળી જશે. ટોટલ ઇન્ફોર્મેશન આપણી પાસે આવી જશે. ગ્રુપમાં બનેલા રહેજો. ગ્રુપમાં આપણે કમ્પ્લીટ થાય 18 દિવસ પછી બી ગ્રુપમાંથી નીકળતા નહીં. આપણે રેગ્યુલરલી ઇનપુટ મળતા રહેશે. હા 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 પ્રભુજી, મેં જેટલું આમ અંદરથી જેટલું મારો ઉમળકો હતો ને, એ થોડો મારો વહેંચાઈ ગયો છે એવું થયું છે, એટલે પ્રભુજી. કાંઈ વાંધો નહીં, થઈ જશે. ઓકે, ચાલો તો આજે આપણે શરૂ કરીએ હવે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણે અધ્યાય 10મો વિભૂતિ યોગ, શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 10મો. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ એનું આપણને ઐશ્વર્ય બારામાં આપણને જાણકારી આપશે.
તો આ અધ્યાય પણ અર્જુનના પ્રશ્ન દ્વારા નહીં પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા શરૂ થાય છે. અને પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. હવે આમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થઈ જાય છે. આપણે જેમ બે ગાઢ મિત્રો મળેલા હોય અથવા લંગોટિયા મિત્રો હોય અને ઘણા વખત પછી મળેલા હોય તો એકબીજા સાથે કેટલી ખુલ્લે મનથી એકદમ સરસ મજાની વાતો કરે, ક્યાં ટાઈમ પસાર થઈ જાય ખબર જ ન પડે. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે અર્જુનને કે હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ. એટલે આપણે જયારે બે ફ્રેન્ડ મળ્યા, અરે તને ખબર છે આમ થયું હતું, અરે તને ખબર છે ઓલા વખતે આમ યાદ કર્યું હતું, અરે ઓલો ટાઈમ યાદ કર ને આમ થયું હતું, અરે આ ટાઈમ તને યાદ છે ઓલો આપણને મળ્યો હતો અથવા ઓલી આપણને મળી હતી ત્યારે આમ થયું હતું, ઓલો વખત આમ હતો. એકદમ આપણે ન કરીએ જયારે બે લંગોટિયા ફ્રેન્ડ અથવા બે ક્લોઝ ફ્રેન્ડ મળેલા હોય, ઘણા વખત પછી મળેલા હોય ત્યારે કંઈક ને કંઈક એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ અહીંયા ઓપન અપ થઈ જાય છે અર્જુનની સામે અને કહે છે વળી સાંભળ, એટલે કે આ સાંભળ ઓલું સાંભળ એવી રીતે કરીને કહે છે. અને પછી કહે છે તું મારો પ્રિય સખા છો, તેથી હું તારા હિતાર્થે. અહીંયા છે ને આપણે બે કેચ વર્ડ છે. એક તો વળી સાંભળ કરીને, એટલે ભગવાન શ્રી કૃષ્ણ આપણે એને મહેસૂસ કરવાનું છે. એક એક શબ્દને છે ને આપણે જો ફીલ કરીએ ને અર્જુનની રીતે સામે બેસીને તો આપણને બહુ સરસ રીતે આપણને સમજાશે. એટલે કે આપણે ફીલ કરી શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ કેટલાય ટાઈમે ઓપન અપ થયા હશે. આપણે એ ટાઈપનું આવો એક્ઝામ્પલ કરીએ, આપણી સામે જેવો કોઈ દોસ્તાર મળેલો છે ઘણા ટાઈમ પછી આપણને આવી તામ કહે છે અરે આ સાંભળ ઓલું સાંભળ, એવી રીતે તો આપણને બહુ સરસ મજા આવે સાંભળવાની ને બધું કરવાની. પછી ભગવાન શ્રી કૃષ્ણ બીજો વર્ડ અહીંયા યુઝ કરે છે હિતાર્થે. એટલે તમે જોજો ભગવાન શ્રી કૃષ્ણ છે ને હંમેશા હિતાર્થે, કલ્યાણથે અથવા શ્રેષ્ઠ જેમ અર્જુને પણ શરણાગતિ લીધી હતી બીજા અધ્યાયમાં 7મા શ્લોકમાં કે ભાઈ મારા માટે જે શ્રેષ્ઠ હોય એ તમે મને શિક્ષા આપો અથવા મને તમે જ્ઞાન આપો. અને હજી એક બીજા શ્લોકમાં બી અર્જુન કહે છે કે મારા માટે કલ્યાણકારી શું છે, અથવા તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે તારા હિતાર્થ એટલે કે તારા હિત લક્ષી. એ ક્યાંય બી તમે જોજો ભગવાન શ્રી કૃષ્ણ અથવા અર્જુનના સંવાદમાં છે ને ક્યાંય લાભ, ફાયદો, નફો એવો ટાઈપના કોઈ વર્ડ નથી આવ્યા. એ ભાઈ આપણે શું છે એકદમ આપણા કલ્યાણકારી માટે, આપણા હિતાર્થ માટે અને આપણા માટે શ્રેયસ્કર હોય અને આપણા માટે શુભેચ્છક હોય એવી ચીજ આપણે કરવાની છે. બાકી તો બધી ચીજમાં આપણે જો લાભ, નફો ને નુકસાન ને ફાયદો ને જો જોતા રહીએ તો પછી એનો કોઈ અંત જ નથી. આપણા માટે જે એકદમ સર્વોત્તમ હોય એ ચીજ આપણે હંમેશા સિલેક્ટ કરવાની, એ ચીજ આપણે મેળવવાની કોશિશ કરવાની, અથવા એ ચીજ જેમ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને અર્જુનને જ્ઞાન તરીકે આપે છે. એટલે કે હિતાર્થે તારા હિત માટે એવું જ્ઞાન આપીશ, પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. ઓલરેડી ભગવાન શ્રી કૃષ્ણ 9મા અધ્યાયમાં રાજગુહ્ય યોગમાં સૌથી મજાનું ટોપ સિક્રેટ જ્ઞાન આપી દીધું. તેમ છતાં બી ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે ઓપન અપ થઈને કહે છે એ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ કયું જ્ઞાન આપવા જઈ રહ્યા છે. તો ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. આપણે ઓલરેડી સરસ રીતે જાણી ગયા છીએ આના પહેલાના અધ્યાયમાં બી 1-2 શ્લોકો દ્વારા એ બધા દેવી દેવતાનો સ્ત્રોત પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. હવે આ શ્લોકને સમજવા માટે છે ને આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે આપણે લોકોમાંથી કોઈ આપણા મા બાપના લગ્નમાં ગયા હોઈએ, ડેફિનેટલી ન ગયા હોઈએ. આપ કહેશો કે અરે કે તો પ્રભુજી આમ કેમ ભાવી વાત કરે છે આમ. તો છે ને આ શ્લોકને સમજવા માટે થોડીક આપને એ કહું છું કે આપણે ડેફિનેટલી કોઈ આપણા મા બાપના લગ્નમાં ન ગયા હોય, પણ હવે આજકાલ જે પ્રમાણે નવો ટ્રેન્ડ નીકળ્યો છે ને કે 25મી વર્ષગાંઠ લગ્નની વર્ષગાંઠ અથવા 50મી લગ્નની વર્ષગાંઠ અથવા 60મી એટલે કે સિલ્વર જ્યુબિલી, ગોલ્ડન જ્યુબિલી કે પછી ડાયમંડ જ્યુબિલી, એવી રીતે બધા આપણે લગ્નની વર્ષગાંઠ છે ને એના છોકરાઓ અથવા એના પુત્ર અથવા પૌત્રીઓ લોકો સેલિબ્રેટ કરે છે. અને એમાં જસ્ટ લાઈક એવી જ રીતે આખું માહોલ સજાવે છે કે ફરીથી લગ્ન થતા હોય ને સ્ટેજ થાય, રિસેપ્શન થાય ને બધું થાય એવી રીતે. તો અહીંયા પણ છે ને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણને એ ટાઈપનો એ સંદેશો મળે છે કે ભાઈ મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે છે કે મહર્ષિ, એટલે કોઈ જાણતા નથી. જેમ આપણી જેમ જ આપણે કોઈ આપણા મા બાપના લગ્નમાં ન ગયા હોય એટલે આપણે કેવી રીતે જાણીએ. તો અહીંયા છે ને જે પ્રમાણે ફોટો આપેલો છે એ પ્રમાણે છે જ્યારે ભગવાન અવતરિત થવાના અથવા તો પ્રગટ થવાના હતા, જ્યારે દેવકી માતાના ગર્ભમાં હતા, ત્યારે બધા દેવી દેવતાઓ છે ને એ રીતે બધા એના દર્શન કરવા આવતા અને ડેઈલી સવારે આવીને એ લોકો એમના માતાના દર્શન કરતા અને એ લોકો એમને પોતાને અનુભવતા કે ભગવાન કૃષ્ણ પ્રગટ થવાના છે અથવા અવતરિત થવાના છે. જેમ આપણે અત્યારે 25મી, 50મી અથવા 60મી આપણે આપણા માતા પિતાની કોઈ મેરેજ એનિવર્સરી કે આપણે સેલિબ્રેટ કરીએ છીએ એવી રીતે, કારણ કે ભગવાનનો એ પ્રમાણે ઉત્સવ થવાનો હતો, ભગવાન પ્રગટ થવાના હતા, ભગવાન અવતરિત થવાના હતા. એ રીતે બધા દેવી દેવતાઓ અને મહર્ષિઓ જાણતા હતા.
તો જેમ એ લોકોએ પણ તો કોઈ દી ભગવાન શ્રી કૃષ્ણને જોયેલા ન હોય, આજે પોતે તો કોઈ દી એવી રીતે જ્ઞાન હોય આપણે જેમ આપણે લોકો આપણે મા બાપને લગ્નમાં ન ગયા એવી રીતે, એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ લોકો બી લોકો મારો બધાનો સ્ત્રોત હું જ છું, એટલે એ લોકો પણ મને એ રીતે જાણતા નથી. તો આ રીતે મેં સમજાયું કે દ્રષ્ટાંત દ્વારા આપણે સમજવાની કોશિશ કરી આ શ્લોકને. પછી ત્રીજા શ્લોકમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત તથા સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મ, અનાદિ અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણા માટે હવે પહેલા આપણે ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું કે ભાઈ દેવગણ અને મહર્ષિઓ અને ઋષિઓ પર આવ્યા, હવે આપણા ઉપર આવે છે એટલે કે મનુષ્યો ઉપર. એટલે કે મનુષ્યમાં બી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકો જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે લોકો મને અજન્મ, એટલે કે ભગવાનનો જન્મ નથી થતો, ભગવાન પ્રગટે છે, અવતરે છે. અનાદિ એટલે ઘણા વર્ષોથી ને બધું એટલે અનાદિકાળથી ચાલ્યા આવે છે, પુરાતન છે અને બધા સર્વ ગ્રહ મંડળોના સ્વામી છે. એટલે કે જેટલા ગ્રહ મંડળો બધા હશે અથવા જેટલા બ્રહ્માંડો હશે બધા ભગવાન થકી જ છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં સમજાવ્યું એ રીતે. હવે પછી જોઈએ આપણે છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સપ્ત ઋષિઓ એટલે કે 7 ઋષિઓ, સપ્ત ઋષિ બેની જોડણી થઈને આવ્યું સપ્ત ઋષિઓ એટલે કે 7 ઋષિઓ તથા તેમની પૂર્વ એટલે કે એના પહેલાના 4 અન્ય મહર્ષિઓ. હવે અહીંયા આપની સમજ બધા ફોટાની આપેલા છે, 4 મહર્ષિઓના અહીંયા નામ બી છે આપણે, જે બ્રહ્માજીના પુત્ર હતા, સનકા, સનતના, સનદના અને સનત કુમારા. હવે આનું પણ શું છે ઇમ્પોર્ટન્સ આપણે સમજશું. અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ એટલે કે 14 મનુઓ. આપણે જે ચોથા અધ્યાયમાં જયારે આખું ટાઈમ લાઈન જોઈ હતી આપણે જોયું હતું કે બ્રહ્માજીના 14 મન્વંતર હોય છે. એ પ્રમાણે આપણે એવી 14 એટલે કે દિવસને રિપ્રેઝન્ટ કરે છે, એવી જ રીતે આપણે સંધ્યા બી હોય છે. તો એક એક મનુનો એક એક આપણે આખું એ પ્રમાણે જીવન કાળની હોય છે. અત્યારે કયો મન્વંતર ચાલે છે એ પણ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોશું. મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનાથી આવે છે. હવે અહીંયા પણ જો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે વિભિન્ન લોકમાં, એટલે આપણે તો અત્યારે ખાલી એક પૃથ્વી લોકને જાણીએ છીએ, મૃત્યુ લોકને જાણીએ છીએ. આવા તો આપણે 14 લોક છે, એટલે કે બધા લોકોમાં બી એવા કેટલા કેટલા જીવો હશે, કેટલા બધા રહેતા હશે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધા લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનાથી આવેલા છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આવેલા છે. કેવી રીતે આવેલા છે તો કે ભાઈ આપણે સૌપ્રથમ જેમ કે અહીંયા 4 કુમારો છે, આ બ્રહ્માજીના પુત્ર કહેવાય છે. હવે એ લોકો આજીવન બ્રહ્મચારી રહ્યા હતા. એ લોકોએ શું છે કે ભાઈ સૃષ્ટિને આગળ વધારવામાં ના પાડી હતી, કે પોતાનું યોગદાન કરવાની ના પાડી હતી, અને હંમેશા બ્રહ્મચારી જ રહીને એ લોકોએ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરેલી હતી. પછી સપ્ત ઋષિઓ આવે છે. સપ્ત ઋષિઓ આપણે અહીંયા 7 ઋષિઓના નામ આપેલા છે, અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જન્માદિગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. હવે આપણે જોઈએ છીએ કે ભાઈ આપણા જે ગોત્ર હોય છે એ આપણો ગોત્ર છે ને આ 7 માંથી જ એક ગોત્ર હોય છે. આના સિવાય જો કોઈ ગોત્ર બીજું હોય તો હોઈ શકે આમાંથી જ કોઈક એનું પેટા ગોત્ર હશે, એટલે કે સબ તરીકે. પણ મેઇન આ 7 ગોત્ર છે જેના દ્વારા આપણે બધાના આપણો એક્ઝિસ્ટન્સ આવેલું છે. કારણ કે સૌથી પહેલા 7 ઋષિઓ હતા, એના પછી મનુઓ આવ્યા, મનુઓ પછી આપણે નેક્સ્ટ જનરેશન ને બધા ચાલતા આવ્યા. એટલે કે આપણે સૌ બધા આપણે જે આપણું ગોત્ર હોઈએ એ પ્રમાણે આપણે ઋષિને આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ. પછી જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સપ્ત ઋષિઓ, પછી 4 મુનિઓ આપણે જોઈએ, અને ત્યાર પછી બધા મનુઓ એટલે 14 મનુઓ હતા. એટલે કે 14 મનુના બી આપણે નામ જોઈશું નેક્સ્ટ સ્લાઇડમાં. મારામાંથી ઉત્પન્ન થયેલા છે, બધા ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ ઉત્પન્ન થયેલા છે, અને એના પછી બધા જનરેશન બધા ચાલતા ગયા, અને બધા અલગ અલગ લોકોમાં નિવાસ કરે છે. હવે આપણે 14 મનુના નામ બી જોઈ લઈએ. આપણે આ 14 મનુના નામ છે આપણે એમાં અત્યારે આપણે જે પ્રેઝન્ટ મનુ જે ચાલે છે એનું નામ છે આપણે વૈશ્વત અથવા તો શ્રાદ્ધ દેવ મનુ. આના પછી આ બધા મનુ આવશે, અને આ બધા મનુ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે. જે બ્રહ્માજીને આપણે જાણ્યા હતા કે ભાઈ 100 વર્ષોમાંથી 50 વર્ષ જેટલા કમ્પ્લીટ થવા એવા છે. એટલે કે આ 14 મન્વંતરા છે, એટલે કે 14 દિવસ જે છે અને 14 સંધ્યા, એ પ્રમાણે અત્યારે 7મા મનુનો દિવસ અને સંધ્યા ચાલી રહી છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, તે વિશે લેશ માત્ર શંકા નથી. હવે આમાં હું આપ સૌને એક પ્રશ્ન પૂછીશ અને આપ સૌ પાસેથી ફીડબેક લેવાની ઈચ્છા કરીશ કે ભાઈ આપ સૌને યાદ છે કે નહીં જોઈએ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય. હવે ભગવાનના કેટલા ઐશ્વર્ય છે એ સૌથી પહેલા મને કહો. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભગવાનના કેટલા ઐશ્વર્ય છે? આપણે પહેલા અધ્યાયમાં જ આપણે જોયું 6 ઐશ્વર્ય. વેરી ગુડ. હવે 6 એ 6 ગણાવો. પૂરા નામ નહીં આવડે.
ઓકે, કોઈ બી આપણે જવાબ આપી શકીએ? ચાલો 2, 3, 4 જે આવડતા હોય કયો. આજે હું વધારે આપની પાસેથી ફીડબેક લેવા માંગુ છું. અરે બાપરે. શ્રી વૈરાગ્ય ભગવાન અચ્છા ઐશ્વર્ય ક્યાં છે? ધન, જ્ઞાન, વૈરાગ્ય, શક્તિ, યસ શ્રી શક્તિ ને બીજું શું? પ્રભુજી સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. અરે વાહ, વેરી ગુડ. ચાલો આ રીતે બરાબર. એટલે કે મેં બ્યુટી વાંચીને આપ્યા છે. અચ્છા, કઈ વાંધો નહીં, તો બરાબર છે. પ્રભુજી એટલે કે આ એકચ્યુઅલી મેં ભગવાન કાલે જ ઐશ્વર્ય. ક્વિઝ કમ્પ્લીટ કર્યો ને એમાં લખ્યું હતું પણ હમણાં બે ઓકે, ભૂલી ગુડ ગઈ. ગુડ. તો બ્યુટી એટલે કે સુંદરતા, આપણે પહેલા અધ્યાયમાં સરસ રીતે આપણે જાણી ગયા હતા કે ભગવાનને સંપૂર્ણ એટલે કે પૂર્ણ સુકામે કહેવામાં આવે છે, કારણ કે ભગવાન પાસે આ બધું અનલિમિટેડ માત્રામાં છે અને એ બધું પાછું એને સંપૂર્ણ રીતે ત્યાગ બી કરેલું છે, એટલા માટે આપણે એને ભગવાન શ્રી કૃષ્ણ તરીકે જાણીએ છીએ. તો હવે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય, એટલે કે આપણે સૌ પ્રથમ જાણવાની જરૂર છે કે ભગવાનનું ઐશ્વર્ય શું છે, અને એ પણ અપૂરતા માત્રામાં છે. તથા યોગને, હવે યોગને એટલે કે શું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણની પ્રગટ થવાની પ્રણાલિકા જે ચોથા અધ્યાયમાં કહે છે એ, અને પ્લસ ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા દિવ્ય કર્મોની પ્રણાલિકા, આ બધાને જે જાણી જાય છે એ મુક્ત થઈ જાય છે. અને હવે આ રીતે જે જાણે છે એ લોકો ખરેખર વિશ્વાસ બી ધરાવે છે, અને વિશ્વાસ ધરાવ્યા પછી લોકો શું કરે છે કે મારી આનંદ ભક્તિમાં સંલગ્ન થાય છે, એમાં લેશ માત્ર શંકા નથી. તો હવે ડેફિનેટલી આપણે ઐશ્વર્ય બી જાણી ગયા, ભગવાન શ્રી કૃષ્ણની પ્રગટ થવાની, એમના દિવ્ય કરવાની બધાને આપણે પ્રણાલિકા બી જો જાણી લઈએ, અને આ બધું આપણે સરસ રીતે વિશ્વાસ ધરાવીએ, અને સાથે સાથે પ્લસ પછી આપણે કરવાનું શું તો કે જે ભક્તિમાં સંલગ્ન થઈ જઈએ, તો આપણે સરસ રીતે ભગવાનને બી પ્રાપ્ત કરી શકીએ છીએ. હરે કૃષ્ણ. પ્રભુજી વૈરાગ્ય એટલે ત્યાગ કરવો આવે કે શું આવે એનો પ્રોપર મતલબ શું થાય? રેનન્સિએશન એટલે કે ત્યાગ છે, એટલું કે એમાં વૈરાગ્ય નથી. આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણે જે 6 ઐશ્વર્ય લીધા ને એનો ત્યાગ છે, એટલે કે 6 ચીજોનો ત્યાગ કરેલો છે ભગવાન શ્રી કૃષ્ણ, વૈરાગ્ય નો આવે. બરાબર, ત્યાગ. ઓકે. વૈરાગ્ય આપણે કેળવવાનો છે આ બધા ઓલામાંથી. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક કન્ડિશન તરીકે જણાવે છે કે ભાઈ 3 કન્ડિશન જ્યારે હોય ત્યારે જેને શરણાગતિ આપણે ભગવાનની સંપૂર્ણ રીતે લઈ શકીએ છીએ, અને ભગવાન આપણી શરણાગતિ સ્વીકારે છે ત્યારે. એમાં એક આપણે વૈરાગ્ય શેનાથી તો કે આ ભૌતિક દુનિયાના બધા સુખ સગવડોથી, મોહ શોખ આકર્ષણોથી, અને આપણે ઇન્દ્રિય સુખ અને શરીર સુખથી આપણે ત્યાગ કેળવવાનો છે, વૈરાગ્ય કેળવવાનો છે. અને એક આપણે છે ને 17મા અધ્યાયમાં આપણે ફરીથી એકવાર સરસ મજાની આપણે 3 ચીજનો ડિફરન્સ સમજશું કે ભાઈ આપણે દાન, ત્યાગ અને આપણે સેવા વચ્ચે ફરક શું, કારણ કે એ 3 ચીજમાં વચ્ચે ફરક બી બહુ થીન લાઈન ડિફરન્સ છે, અને સરસ રીતે આપણે સમજ. હવે આપણે આવે છે ચતુશ્લોકી ગીતા. ચતુશ્લોકી ગીતા એટલે કે શું, આપણે ભાગવતમમાં આખી ગીતાનો આપણે સારાંશ છે ને આ 4 શ્લોકમાં લેવામાં આવેલો છે, એટલા માટે આને ચતુશ્લોકી ગીતા કહેવાય. અને આ 4 શ્લોક ભાગવતમમાં મેન્શન કરેલા છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે કોઈ ભગવદ ગીતામાં 700 શ્લોક હોય છે, અથવા કોઈ ભગવદ ગીતામાં 696 શ્લોક હોય છે, એમાં 4 શ્લોક બાદ દેવામાં આવેલા હોય છે. આપણે જે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ લઈએ છીએ એમાં આપણે 700 શ્લોક છે. તો હવે આપણે જોઈએ આ ચતુશ્લોકી ગીતા પ્રમાણે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણા ભાગવતમમાં શ્રીમદ ભગવદ ગીતા સારાંશ રૂપે આખી ગીતા આવેલી છે. તો સૌ પ્રથમ 8મા શ્લોકમાં હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વ, આ 4 શ્લોક આપણે સરસ રીતે બધા અધ્યાયમાં ઓલમોસ્ટ કવર કરેલા છે. જસ્ટ આપણે ગો થ્રુ કરી જશું, ક્યાંક એવું ડાઉટ હશે તો આપણે ફરીથી લઈ લેશું. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ ઉદ્ભવેલું છે. દરેક વસ્તુમાં મારામાંથી ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે, અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. આપણે અંતઃકરણથી ભગવાનને ભજવાના છે અને ભક્તિમાં પરોવાનું છે. પછી 9મા શ્લોકમાં આવે છે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે, તેમના જીવ પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. આમાં આપણે શ્રીલા પ્રભુપાદાજીનો ફોટો છે, જેના માટે આપણે સરસ રીતે આપણે શોર્ટમાં પહેલા અધ્યાયમાં આપણે એની લાઈફ સ્ટોરી બી લઈ લીધી હતી. હજી એક બીજા અધ્યાયમાં જેમ પ્રમાણે એને પોતાના 36 વર્ષો ભારતમાં ગાળ્યા કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં, પછી 11 એમના જિંદગીના છેલ્લા 11 વર્ષો એણે આખા વિશ્વમાં બહુ સરસ મજાનો પ્રચાર કર્યો,
શિખવાડ્યું અને ઇસ્કોનના આપણે સ્થાપક આચાર્ય છે, જેમણે પોતાની આખી જિંદગી આપણે જેમાં લખેલું છે ને એ પ્રમાણે જ પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત કરે છે અને તેઓ પરસ્પર બોધ આપે બધાને. એને હરે કૃષ્ણ આપણે મંત્રનો જાપ કરતા શીખવાડ્યું અને જે 4 આપણે ફોરેન કન્ટ્રીઝમાં બી જઈને એ લોકોને બધાને માંસાહાર, વ્યસન, ડ્રગ્સ આ તે બધામાંથી મુક્તિ અપાવી અને પરસ્પર સૌ બહુ સરસ મજાનો બોધ એમણે પ્રચાર કર્યો અને મારા વિશે વાતો કરે છે. એના પ્રવચનો છે, એના પુસ્તકો છે, બધામાં લોકો ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ એનો મહિમા ને બધું આકર્ષણ આપે છે. એ લોકો ડેફિનેટલી આ બધું જયારે કરે છે ત્યારે મને પરમ સંતોષ અને આનંદનો અનુભવ થાય છે. હવે પછી 10મા શ્લોકમાં આપણે જોઈએ કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે આ ચીજને થોડીક આપણે સમજી લઈએ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાનો મતલબ શું છે કે ભાઈ તેમને હું એવું જ્ઞાન આપું છું, એટલે કે માની લો બુદ્ધિ તો બધામાં હોય છે, બુદ્ધિ એટલે કે વિઝડમ, બ્રેઇન ની અંદર બુદ્ધિ બધામાં હોય છે, પણ હવે જ્ઞાન, એ જ્ઞાન કોણ આપે છે? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. માની લો બુદ્ધિ બી છે, જ્ઞાન બી છે, થોડી એવું કયું જ્ઞાન છે ભગવાન શ્રી કૃષ્ણ આપે છે? તો અહીંયા છે ને આપણે દાખલો લેશું, દ્વારા આપણે સમજવાની કોશિશ કરશું કે એવું કયું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપે છે. બધાને મ્યુટ કરી દઈશું પ્લીઝ, આપ સર્વે બધાને મ્યુટ કરી દેજો, થોડો બેકગ્રાઉન્ડ અવાજ આવે છે. તો આપણે તમને ખ્યાલ હોય તો આપણે જયારે નાના હતા ત્યારે આપણે ઇન્ડી પેન અથવા શાઈ પેન અથવા આપણે નીબ વાળી પેન વાપરતા. હવે એ જયારે પેન વાપરતા ત્યારે આપણે શું કરતા, પેનનું આપણે ઢાંકણું ખોલી એમાં સરસ મજાની આપણી ચેલ પાર્ક અથવા રોયલ બ્લુ જે કોઈ પણ ઇંક હોય આપણે એમાં ઇંક નાખતા, પછી ઢાંકણું બંધ કરી નીબને જરાક ટાઈટ બાઈટ કરી અને સરસ મજાને આપણે એનાથી પાછી લખતા. હવે એ નીબ જે પેન જે છે એનું કામ શું છે? આપણે લખવાનું કામ છે. હવે જ્યાં સુધીમાં શાઈ ન હોય ત્યાં સુધી પેન શું કામની? કોઈ કામની નથી. એવી જ રીતે આપણે માની લો આપણામાં બુદ્ધિ છે, જ્ઞાન છે, પણ જો આવું જ્ઞાન ન હોય, કેવું જ્ઞાન જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેનાથી લોકો મને પ્રાપ્ત કરી શકે છે, એટલે કે આપણામાં એ જ્ઞાન ન હોય કે આપણા જીવનનો ધ્યેય શું છે, આપણે આપણી જિંદગીમાં શું મેળવવાનું છે, કોની આપણે પ્રાપ્તિ કરવાની છે, આપણે ક્યાં જવાનું છે, આપણું લક્ષ્ય શું છે, એ જ્યાં સુધી આપણને એ બુદ્ધિ ન આવે ત્યાં સુધી આપણે અથવા એ જ્ઞાન ન આવે ત્યાં સુધી આપણે પ્રાપ્ત કરી શકતા નથી. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવું જ્ઞાન અને એવી બુદ્ધિ એ કોને આપે છે? તો કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે. એટલે કે જ્યાં સુધી આ જ્ઞાન અથવા બુદ્ધિ ન આવે ત્યાં સુધી આપણે બી એમ સમજવાનું કે આપણી અથવા જે પ્રેમપૂર્વક જે સેવા જે છે એ આપણે ટોટલી આપણે સમર્પિત આપણે કરવામાં હજી થોડા ઘણા કંઈક ને કંઈક આપણે હજી પ્રયાસ આગળ વધારવાના છે. એમ નહીં સમજવાનું આપણે ફેલ છીએ, પણ આપણા હજી પ્રયાસો આપણે કન્ટિન્યુઅસ કરીને આગળ વધવાનું છે કે ત્યાર કરીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને એવું જ્ઞાન આપશે કે જેનાથી આપણે એમની પ્રાપ્તિ કરી શકશું. હવે એ જ આપણે એક્ઝામ્પલને આપણે કન્ટિન્યુ રાખીએ. અહીંયા ધ્રુવ મહારાજનો ફોટો છે. ધ્રુવ મહારાજ સૌથી પ્રથમ આપણે એમને એનામાં બુદ્ધિ હતી, જ્ઞાન હતું, એટલા જ માટે એને ભગવાન પ્રાપ્તિનો રસ્તો હતો. પણ એનો ત્યારે મતલબ શું હતો? તો કે અર્થાર્થી હતા. એને શું હતું કે ભાઈ રાજ્ય મેળવવું હતું અને ભગવાન એમના પિતાની ગોદીમાં બેસવું હતું. એટલે કે અર્થાર્થીના ભાવે એ જઈને ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ અને પ્રાર્થના અથવા અર્ચના કરે છે અને તપસ્યા કરે છે. હવે જયારે 6 મહિનાની એવી તપસ્યા કરે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તપસ્યામાં એને એવી બુદ્ધિ આપે છે એનાની અંદરમાં કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એની સામે પ્રગટ થાય છે ત્યારે ધ્રુવ મહારાજને બધું ખબર પડી જાય છે કે ભાઈ હું જે ઉદ્દેશથી આવ્યો તો એ ખોટો હતો. આજે મને તમારી પ્રાપ્તિ થઈ ગઈ, હવે મને રાજ્યની બધામાં કોઈ જાતનો કઈ ઇન્ટરેસ્ટ નથી, મને કઈ જોતું નથી. એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે આ દાખલાને આ શ્લોકની સાથે જો બંધ બેસાડીએ આપણે અને પ્લસ આપણે જે શાહી પેનનો આપણે દ્રષ્ટાંત લીધો કે જેથી કરીને આપણા માઇન્ડમાં એન્કર બેસી જાય, આપણે યાદ રહી જાય, એટલા માટે દ્રષ્ટાંત આપ્યું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણામાં એવું જ્ઞાન આપે છે, એ બુદ્ધિમાં એવું જ્ઞાન આપે છે કે જેના દ્વારા આપણને ખબર પડે છે કે મારા જીવનનું લક્ષ્ય શું છે, મારે કોને પ્રાપ્તિ કરવાની છે અને કેવી રીતે પ્રાપ્તિ કરવાની છે, કે ભાઈ પ્રેમપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક આપણે સતત ભગવાનની ભક્તિ કરવાની છે. તો એ રીતે જયારે ધ્રુવ મહારાજને આ બધું જ્ઞાન આવી જાય છે ત્યારે એ કહે છે કે મારે કઈ જોતું નથી, તમે મને મળી ગયા એ મારા માટે સર્વ છે. તેમ છતાં હવે ભગવાન શ્રી કૃષ્ણ તેના ભક્તો પ્રત્યે બહુ સરસ મજાના ઉદાર છે, એટલે આખો એને ધ્રુવ લોક અથવા ધ્રુવ તારો આપી દે છે. આની સ્ટોરી બી આપણે એક અધ્યાયમાં સરસ રીતે કવર કરેલી હતી. ફરીથી આપણે શોર્ટમાં લીધી કારણ કે આપણે આ શ્લોકના સંદર્ભમાં આપણે કનેક્ટ કરવી હતી એટલા માટે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એવું જ્ઞાન આપણામાં પ્રદાન કરે છે. હવે આપણે જોઈએ કે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભક્તો ઉપર વિશેષ કૃપા આવી ગઈ. અને ભગવાનની કૃપા એ ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું
જ્ઞાન રૂપી પ્રકાશમય દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા તો એ જ્ઞાન આપે છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણે કીધું. હવે કેવી રીતે જ્ઞાન આપે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણે આખી મેકેનિઝમ અહીંયા સમજાવી કે જ્ઞાન રૂપી પ્રકાશ રૂપી એક દીપક જલે છે કે જેથી કરીને બધું જે અજ્ઞાન છે અથવા અધૂરું જ્ઞાન છે અથવા જ્ઞાનમાં કોઈ પણ જાતની કોઈ કચાશ છે એ બધું અંધકારને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા દૂર થઈ જાય છે. હવે જેમ સૂરજ ઉગે તો અંધકાર તરત દૂર થઈ જાય, એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા એ જો જ્ઞાનનો દીપક આપણી અંદર પ્રગટી જાય તો આપણી અંદર જે કંઈ પણ અજ્ઞાનજન્ય અંધકાર છે એ બધું ઓટોમેટિકલી દૂર થઈ જાય. આપણે કંઈ કરવું જ બી ન પડે. અહીંયા આપણે દ્રષ્ટાંત છે આપણે પરીક્ષિત મહારાજનો, જયારે સુખદેવ મુનિ પાસેથી ભાગવત સપ્તાહ સાંભળે છે કે એને ખબર પડી ગઈ છે કે મારી પાસે 7 દિવસનો સમય છે, અને ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા 7 દિવસ પહેલા જ ઓટોમેટિકલી વિલીન થઈ જાય છે. અને શ્રાપ પ્રમાણે જયારે સાપ એને આવીને ડંકે છે ત્યારે એના મૃતદેહને ડંકતો હોય છે. પરીક્ષિત મહારાજને તો ઓલરેડી પહેલા જ મુક્તિ અને મોક્ષ મળી ગયો હોય છે. એવી જ રીતે આ દૈવતી માતાનો એક્ઝામ્પલ છે, જે કપિલ મુનિ એમના પુત્ર પાસેથી શિક્ષા મેળવે છે, જ્ઞાન મેળવે છે સાંભળીને, અને એ રીતે એમના મનમાં જ્ઞાનનો પ્રગટ થાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણે બધું સાંભળી લીધા પછી, એટલે કે ચતુશ્લોકી ગીતા બી સાંભળી લીધા પછી 12મા 13મા 14મા અને હજી આગળના શ્લોકમાં અર્જુન છે ને ટોટલી જે આપણે કહીએ ને કે આખી ભગવદ્ ગીતા જેને સાંભળીને એ પોતે સમરાઈઝ કરે છે. અને સમરાઈઝ બી છે ને આખું એટલું સરસ રીતે કરે છે કે સંપૂર્ણ ભાવે એક પણ ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણે કીધી ને એમાંથી છોડતો નથી. આપણે હવે જોશું કે અર્જુન બી શું કહે છે. અર્જુને કહ્યું, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. બધી ચીજ એડમિટ કરી, બધી ચીજ સ્વીકારી. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મા તથા મહાત્મ છો. ફરીથી આ ચીજ બધી ભગવાન શ્રી કૃષ્ણ કીધેલી છે એડમિટ કરે છે અને એગ્રી કરે છે. સાથે સાથે હવે આપણને એમ બી થાય કે ભગવાન શ્રી કૃષ્ણ જેમ કે છે એ પ્રમાણે કે ભાઈ તું તારો મિત્ર છે. આપણે જેમ સ્ટાર્ટિંગમાં ડાયલોગ ક્યાંથી શરૂ કર્યો કે જયારે બે મિત્રો એકદમ ઓપન અપ થઈ ગયા છે અને બધું શેરિંગ કરે છે, તો જયારે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું શેરિંગ કરી લીધું તો સામેથી કંઈક રિસ્પોન્સ આવવો જોઈએ ને. તો આપણે એમ માની લઈએ કે ચાલો અર્જુન પણ એનો સારો મિત્ર છે એટલે આ રીતે બધું કે છે, પણ ના, સાથે સાથે હવે પુરાવા બી આપે છે, એવિડન્સ બી આપે છે, અને એ રીતે કે છે કે ખાલી આ હું નથી કેતો, બધા એ પ્રમાણે કીધેલું છે. સાથે બધાના નામ બી કે છે કે નારદ, દેવલ, વ્યાસમુનિ જેવા સર્વ મોટા મોટા ઋષિઓ અને થઈ ગયા મહાપુનિઓ, એ લોકો આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે પોતે પોતાના શબ્દોમાં તો સરસ રીતે બધું વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણ, બંને જયારે એકદમ ઓપન અપ થઈ ગયા છે ત્યારે. અને સાથે સાથે એમ બી કે છે કે એવું નથી કે ખાલી હું પોતે જ કહી રહ્યો છું, સાથે સાથે આ બધા મહાઋષિના બી નામ લે છે, અને એ લોકોએ પણ આ જ રીતે વર્ણવેલું છે. ડેફિનેટલી અર્જુને આ બધું જ્ઞાન મેળવેલું હતું, કારણ કે એ લોકો ગુરુકુલમાં ને બધા જતા હોય ત્યાં બધું શાસ્ત્ર ને બધું ભણાવવામાં આવે, એટલે આ બધું શાસ્ત્રમાં બધું લખેલું હતું. એટલા જ માટે અર્જુન કહે છે કે નારદ, દેવલ, વ્યાસમુનિ જેવા બધા ઋષિઓએ પણ આપના આ સત્યનું સમર્થન કરેલું છે, એટલા માટે બધાના નામ લઈને બી કહે છે. પછી હજી ઓર આગળ વધતા કહે છે કે હે કૃષ્ણ, આપ મને જે બધું કહ્યું તે હું સર્વ સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણે આ જ અધ્યાયમાં બી કીધું કે એ લોકો પણ સમર્થ નથી, એ પણ ચીજ એડમિટ કરે છે, એ પણ ચીજ સાથે એગ્રી કરે છે. પછી કે છે કે હે પુરુષોત્તમ, હે સર્વનો ઉદ્ભવ સ્થાન, એટલે કે બધાનું ઉદ્ભવ સ્થાન બી ઈચ્છે, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. અંતરંગ શક્તિ એટલે કે ઇન્ટરનલ પોટેન્સી. આપણે ઓલરેડી 3 શક્તિ વાળામાં જાણી ગયા છે. એટલે કે અર્જુને આ 4 શ્લોકમાં જે કાંઈ પણ અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યું બધું એકદમ એઝ ઇટ ઇઝ બધું એડમિટ કર્યું, એગ્રી કર્યું. હવે આમાંથી આપણા માટે સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ લર્નિંગ શું છે? આપણે પણ આપણી પોતાની જાતને શું છે અર્જુનની જગ્યાએ મૂકવાનું છે, અને જે ભગવદ્ ગીતાનો જે ઉપદેશ છે અથવા જે જ્ઞાન જે છે ને એ પણ આપણે સંપૂર્ણ રીતે સ્વીકારવાનો છે. સૌ પ્રથમ તો આપણે બે ચીજ છે, આપણે જેમ અર્જુને આ બધી ચીજ એડમિટ કરી, બધાને કહે છે કે હું સાચું માનું છું, સમર્થ છું, આપે જે કહ્યું બધું બરાબર છે, એ પ્રમાણે આપણે પણ છે ને કોઈ બી ચીજમાં કંતુ પરંતુ શંકા કુશંકા ડાઉટ કન્ફ્યુઝન એવું કોઈ ચીજ નહીં. જેમ ભગવાને કીધું એ પ્રમાણે જ આપણે એ રીતે સ્વીકારવાનું છે. અને બીજી ચીજ શું? સંપૂર્ણ રીતે. એટલે આપણે એમ ન હોવું જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણે 574 શ્લોક કીધા ને એમાંથી ચાલો 500 શ્લોક બરાબર છે, 74 શ્લોકમાં મારું હજી આમ છે, આમાં આમ છે, કન્ફ્યુઝન, એવું બધું બી ન હોવું જોઈએ.
સંપૂર્ણ રીતે આપણે સ્વીકારવાનું છે. એટલે કે આ બે ઇમ્પોર્ટન્ટ ચીજ આપણે આ લર્નિંગ રૂપે લેવાની છે અર્જુનના રૂપે. તો જ્યારે જઈને આપણે અર્જુનની સ્થિતિમાં આપણને મૂકશું અને આ રીતે સંપૂર્ણ રીતે આપણે સ્વીકારશું, એડમિટ કરશું, એગ્રી કરશું, ત્યારે જઈને આપણને આ સંપૂર્ણ જ્ઞાન બી આપણને એનો બેનિફિટ મળશે. આપણે એને આચરણમાં મૂકવામાં આપણને ઓર સરસ થશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે અર્જુનને જ્ઞાન કહે છે, તો ચાલો આપણે પણ એ જ રીતે આપણે સંપૂર્ણ રીતે આપણે બધી ચીજને સ્વીકારીએ અને આપણે એડમિટ કરીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુન કહે છે, હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપણે જાણી શકું? હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? એટલે કે આ બધી ચીજ એગ્રી કરી લીધું, એડમિટ કરી લીધા પછી છે ને, હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણ તો ઓપન અપ થઈ ગયા છે, એટલે આ બી સામે જેનો મિત્ર જે છે ને, એ પણ એને કહે છે, ચલ ને હજી ઓર સંભળાવ ને, ઓલું કે ને, આ કે ને, આવી રીતે કે ને, ઓલું મને તો ખબર જ નથી, ઓલું મને ડિટેલમાં કે તો, એવી રીતે. એટલે એ રીતે પણ અર્જુન કે છે. આપણે છે ને આવા બધા ભાવો, ફિલિંગ્સ ને એક્સપ્રેશન્સ છે ને આપણી અંદર લાવશું ને, ત્યારે આપણને એમ લાગશે કે ના, આપણે પોતે અર્જુન છીએ અથવા આપણી સામે સાક્ષાત એકદમ ભગવાન શ્રી કૃષ્ણ ઉભા છે ને આપણને સંભળાવે છે. તો જ્યારે આપણે આ ભાવથી જ્યારે ગીતાને વાંચશું અને સમજવાની કોશિશ કરશું ને, ઓટોમેટિકલી આપણી અંદર જ છે ને એવો રસ પ્રગટશે ને કે વાત ન પૂછો. રિયલી આ રીતે જો આપણે સમજીએ ને અને આ રીતે આપણે વાંચીએ, બહુ જ ગમશે આપણને. આ પછી હજી ઓર 18મા શ્લોકમાં કહે છે કે હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ, સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. મને જે તમે સંભળાવી જ રાખો, સંભળાવી જ રાખો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું, તેમ આપના શબ્દ રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે જેમ જેમ આપણે સાંભળતા જાય છે અર્જુનમાં, અને એ રીતે એને શું છે, વધારે ને વધારે ઇન્ટરેસ્ટ ચડે છે. આપણે કહી શકીએ ને, આપણે એ રીતે લેતા નથી, પણ આપણે ક્યારેક ક્યાંય કોઈ જગ્યાએ બેઠા હોય ને, કે આપણને બહુ ભાવતી ચીજ હોય, જેમ કે માની લો બાસુંદી અથવા શ્રીખંડ હોય, અને આપણે પંગતમાં બેઠા હોઈએ અને જેવો કોઈ બાસુંદી અથવા શ્રીખંડ લઈને આવે, વાટકામાં થોડુંક પડ્યું હોય ને, ફટ દઈને આપણે ખલાસ કરી નાખીએ, કે જેથી કરીને આવીને ફરીથી આપણા વાટકામાં નાખી જાય. એટલે કે એવી રીતે આપણને કન્ટિન્યુઅસ થાય છે. પછી ક્યારેક કોઈક આગળ નીકળી જાય તો આપણે એને બોલાવીએ, અરે ભાઈ અહીંયા આવો, આ વાટકામાં તમને શું દેખાય છે? એટલે ઓલા ભાઈ કે મને તો કઈ નથી દેખાતું. તો કભી નાખો ને. એટલે એવી રીતે આપણે ન કહીએ, એટલે કે આપણે કઈ ચીજ ભાવતી ચીજ હોય અને આવી રીતે બેઠા હોઈએ, નાખ ને, એક ઓર એવી રીતે કરીને આપણને આ રીતે અર્જુનને પણ એનો રસ લાગી જાય છે, ચટાકો લાગી જાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપના હું આ બધા ઐશ્વર્યને વિસ્તારથી જાણવા અથવા સાંભળવા માંગુ છું, તો પ્લીઝ તમે મને આ સરસ રીતે વિસ્તારથી એને સંભળાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણ શરૂ થઈ જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ લગભગ 38મા શ્લોક સુધી પોતે કઈ કઈ જગ્યાએ કેવી રીતે મોજૂદ છે એ બધું વર્ણવે છે. હવે આ બધું ચીજમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ દરેકે ચીજમાં એક એક પ્રતીક રૂપે એક લે છે, જે આપણી સામે એક સ્લાઇડ આવશે, કન્ટિન્યુઅસલી 2-3 સ્લાઇડ છે અને પ્રેઝન્ટેશન બી મળી જશે આપને, તો એ રીતે બી એમાં છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણ આને પ્રતીક રૂપે કહે છે. એટલે કે 19મા શ્લોકમાં પહેલા કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારો ઐશ્વર્ય તો અપાર છે, અનલિમિટેડ છે, લિમિટલેસ છે, એની કોઈ સીમા જ નથી, એનો કોઈ અંત જ નથી. એવી રીતે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના બધા ઐશ્વર્ય જે છે એ અમાપ છે, એની કોઈ આપણે લિમિટ ન બાંધી શકીએ કે ભાઈ આ માણસ પાસે આટલો પૈસો છે એટલે કે ધન છે, આ માણસ આટલા સુંદરતા છે, આ ફીચર્સ આટલા સારા છે, આવી રીતે. એવું બધું કઈ નથી, બધું અમાપ છે, બધું અનંત છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ બધી એક અલગ અલગ ચીજ પકડે છે અને એમાં જે સર્વોત્તમ અથવા જે સૌથી શ્રેષ્ઠ ચીજ હોય એનો એક સંકેત રૂપે એક્ઝામ્પલ આપે છે. એટલે આપણે એમ નહીં સમજવાનું કે એ ચીજમાં એમાં જ ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે, રાધા ભગવાન શ્રી કૃષ્ણને સંકેત રૂપે કે છે. એટલે કે એ ચીજમાં, બધી ચીજોમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે અથવા ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે. એ રીતે તો આપણી સામે હવે લગભગ 2-3 સ્લાઇડ આવશે, જેમાં 21મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કઈ કઈ જગ્યાએ હું કેવી રીતે ક્યાં ક્યાં તું મને જોઈ શકીશ ને એવી રીતે. તો અહીંયા બધું વર્ણવેલું છે. આપણે હવે આપણે આ બધી 3 સ્લાઇડને આપણે સમરી રીતે એક પિક્ચરમાં બી જોઈ લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણનો ક્યાં ક્યાં આપણે વાસ છે. અહીંયા જેમ કે સૌપ્રથમ આપણે ઐરાવત હાથી છે, પછી આપણે ઇન્દ્ર છે, ઇન્દ્રના હાથમાં જે વજ્રની શસ્ત્ર છે એ બધા છે, પછી આમ શિવજી છે, શંકરજી છે, એમના ઓલામાંથી ગંગાજી નીકળે છે ઈ છે, ચંદ્ર છે, ઐશ્વર્યા ઘોડો છે, પછી આ ઓમ જે વેદોમાં ઓમકાર મંત્ર છે એ છે, પછી આપણે આ રામ ભગવાન છે, પછી આપણે આ તમારે શું કહેવાય કપિલ મુનિ છે,
પછી આ બ્રહ્માજી છે, વચ્ચે એકદમ શ્રી કૃષ્ણ બધાની હાજરીમાં ઈ જ છે. અને આ રીતે આપણે નારદ મુનિ છે, આ અર્જુન છે, આ વેદવ્યાસ મુનિ છે, આ પ્રહલાદ મહારાજ છે, આ આપણે શું કહેવાય શાર્ક ટાઈપનું એક આપણે છીએ, અને કાર્તિકેય દેવ છે. અને આ જ બંને આપણે છે યક્ષદેવના જે બે ભાઈઓ હતા, આપણે યક્ષ અને બંને ભાઈઓ છે, સિંહ છે. એવી રીતે બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. અને આપણે વાસુકી નાગ અથવા શેષ નાગ જે છે એ પણ છે. અને વચ્ચે આપણે શ્રી કૃષ્ણ ભગવાન અને વિષ્ણુજીનો ફોટો આપેલો છે. એટલે કે બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણ એક એક સિમ્બોલ તરીકે, એક સંકેત રૂપે, દ્રષ્ટાંત રૂપે એક ચીજ સમજાવે છે, કે છે. પણ આપણે શું બધી ચીજમાં, એટલે કે સર્વવ્યાપક આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે મહેસૂસ કરવાના છે. એટલે કે આપણે જીવિત, નોન જીવિત, લિવિંગ, નોન લિવિંગ, મૂવિંગ, નોન મૂવિંગ, બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. હવે આ બધી ચીજ 38મા શ્લોક સુધી સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે કે છે 39માં કે છે અને 40મા શ્લોકમાં સમજાવે છે કે વળી હે અર્જુન, આ અસ્તિત્વનો જનક બીજ છું. હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે બધાના બીજ પ્રદાતા પિતા છે, જે આપણે આગલા અધ્યાયમાં બી આપણે સરસ રીતે જાણી ગયા હતા. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે કે સ્થાવર અથવા જંગમ એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, કોઈ બી ચીજ એવી નથી. ઘણા લોકો આપણે શું કે ભાઈ નોન લિવિંગ ચીજ હોય ને કે ભાઈ આને આ ચીજને આમ રાખ, આ ચીજને આમ રાખ, પણ બધી એમાં બી ભગવાનનો વાસ છે. બધી ચીજમાં ભગવાનનો વાસ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા વિના અસ્તિત્વ જ ધરાવતું નથી, એના વગર એનું કોઈ એક્ઝિસ્ટન્સ જ નથી. આપણે પછી જ રીતે 40મા શ્લોકમાં કહે છે હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિનો અંત નથી. એટલે એનો કોઈ અંત છે જ નહીં, આપણે અનંત જ છે. તે મને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એકમાત્ર સંકેત માત્ર છે. એટલે જસ્ટ એક સિગ્નલ રૂપી છે, આપણે કહી શકીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે કે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, એટલે કે જે કાંઈ પણ ઐશ્વર્ય મેં તને સમજાવ્યો, વર્ણવ્યો, અથવા જે મેં તને દ્રષ્ટાંત રૂપી કીધો, એ બધું ઐશ્વર્ય, સૌંદર્ય અને તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. સ્ફુલિંગ માત્રનો મતલબ શું છે? એક ટાઈપનું ઇગ્નિશન. આપણે જેમ પહેલા એક આપણે દિવાસળી કાઢી અથવા માચીસ આવતી, તેમાંથી આપણે એક દિવાસળી કાઢી, એમાં જે સાઈડમાં જે આપણે બારૂદ હોય એમાં આપણે ઘર્ષણ કરીને આપણે આખી દિવાસળી પ્રગટી જતી, અને એનાથી પછી આપણે ગેસ કે કઈ જે પેટાવવું હોય આપણે પેટાવતા. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જે કાંઈ પણ બધી ભૌતિક દુનિયામાં ચીજ વસ્તુઓ છે, ઐશ્વર્ય છે, સુંદરતા છે, આ બધું જે છે તેજસ્વી વસ્તુઓ છે, એ જસ્ટ એક મારા સ્પાર્ક રૂપે, એટલે કે ફૂલિંગ માત્ર છે. હવે આજની તારીખમાં તો ડેફિનેટલી આપણે માચિસની બધી આઉટડેટેડ થઈ ગઈ છે, પણ હવે અત્યારે શું આવી ગયા છે? લાઇટર. તો તમે લાઇટરને જોજો, જ્યારે આપણે દબાવીએ તો જસ્ટ એમાંથી એક નાનકડો સ્પાર્ક નીકળે, અને જેવો એ સ્પાર્ક નીકળે તરત આપણો ગેસ નહીં પ્રગટી જાય. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધી ચીજ જે તને મેં વર્ણવી અથવા અનુભવી અથવા જે દેખાડી, સંભળાવી, દ્રષ્ટાંત રૂપે ને બધી રીતે, એ એક મારા નાનકડા સ્પાર્ક રૂપે છે, ખાલી સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવેલી છે. પછી એ રીતે પછી 42મા શ્લોકમાં કહે છે પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. એટલે કે આ બધી ચીજ જે છે ને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ખાલી મારો એક ફ્રેગમેન્ટ અથવા એક પાર્ટ છે. આપણે જે કહીએ ને આંગળીના ટેરવા બરોબર, એવી રીતે કે મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. એટલે કે આખા બ્રહ્માંડમાં 14 લોકમાં જેટલા બી લોકો છે, જેટલા બી જીવો છે, જેટલી ચીજ વસ્તુઓ છે, જેટલું ઐશ્વર્ય છે, જેટલી તેજસ્વી વસ્તુઓ છે, બધી ચીજ ભગવાનના ખાલી એક પાર્ટ રૂપે છે, એટલે કે એક અંશ માત્ર રૂપે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે આખા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એનો જે ઐશ્વર્ય હતો એ બહુ સરસ રીતે આપણે અર્જુનને સમજાવે છે, અને આપણે એ રીતે જાણીએ છીએ. તો અહીં આપણો 10મો અધ્યાય પૂરો થાય છે. તો હવે આપણે કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. ટાઈમ આપણી પાસે છે. અધ્યાય થોડોક નાનો બી હતો અને બહુ સિમ્પલ અધ્યાય બી હતો, કારણ કે લગભગ 20 શ્લોક જેવામાં હતો. ભગવાન શ્રી કૃષ્ણ જેનો આખો ઐશ્વર્ય બતાવે છે એમાં જ જાય છે આપણે. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન અથવા તો આપણે શેરિંગ કરી શકીએ છીએ. શેરિંગ આપણે સ્ટાર્ટિંગમાં લીધું તો હજી આપણે કન્ટિન્યુ બી કરી શકીએ છીએ એને, જો કોઈને કઈ હોય તો. પ્રભુજી, આ 6 ઈશ્વર્ય વાળો જે સવાલ તમે આજે પૂછ્યો ને, એ હું ચંપારણ ગઈ હતી ને ત્યાં બી મને પૂછ્યો, એટલે સવાલ પૂછ્યો તો કે, પણ મેં કીધું પછી પૂછશે ને કે 6 ઈશ્વર્ય ગયા, એટલે મેં જવાબ જ નહોતો આપ્યો. એના જેવું થઈ ગયું છે.
ઓકે ઓકે બરાબર. આપણે આપણી સાથે બી કનેક્ટ કરીએ ને તો બી યાદ થઈ જાય. સૌથી પહેલા આપણને શું આપણું શરીર સારું દેખાય એટલે કે બ્યુટી થઈ ગઈ. પછી શું આપણું બધાનું આપણને નામ થવું જોઈએ એટલે કે આપણને ફેમ થઈ ગયું એટલે કીર્તિ થઈ ગઈ. પછી શું આપણને બ્યુટી ફેમ અને પછી વેલ્થ એટલે બધાને પૈસા પાછળ બધા દોડતા જ હોય છે એટલે કે વૈભવ શ્રી આવી ગયું, લક્ષ્મી આવી ગયું અથવા એ રીતે આવી ગયું. પછી આવે છે કે ભાઈ સ્ટ્રેન્થ એટલે કે બધાને થોડી ઘણી તાકાત જોવે, હોદ્દો જોવે, બધું જોવે પોતાની લાઈફમાં એટલે કે શક્તિ આવી ગઈ. પછી આવી ગયું નોલેજ એટલે કે જ્ઞાન, બધાને ભૌતિક દુનિયામાં કંઈક ને કંઈક જ્ઞાન મેળવવું છે. અને લાસ્ટમાં આવી ગયું જે આપણામાં ઓછું હોય છે અથવા નથી હોતું એ રીતે યાદ રાખવાનું આપણે કે ભાઈ ત્યાગ ભાવના આપણે કેટલી કેળવેલી છે. બસ બહુ સરસ, આ બહુ રીતે સરસ બી યાદ પ્રભુજી, આવી રીતે કરીએ તો યાદ રહી જાય. પણ બધી ચીજને તમે જો આ રીતે બધી ઇમ્પ્લિમેન્ટ કરીને કનેક્ટ કરશો ને તો બહુ સરસ રીતે યાદ રહી જશે. બરાબર છે. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. થેન્ક યુ પ્રભુજી. પ્રભુજી હું લીવ થઉં છું. ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે 5મા અધ્યાયમાં 5મા શ્લોકમાં બુદ્ધિ, જ્ઞાન, સંશય તથા મોહથી મુક્તિ. માતાજી થોડુંક જોરથી, બહુ સ્લો છે. હા, આપણા આજના અધ્યાયનો 5મો શ્લોક છે, 4થો અને 5મો. એમાં સંશયનો મતલબ શું થાય? એટલે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ. ચોથો શ્લોક કે 5મો? હા, 4થામાં. જોઈ લો એકવાર. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં. ના, એ તો 11મો અધ્યાય છે, સોરી. 10મો અધ્યાયનો 4થો. હા, બુદ્ધિ, જ્ઞાન, સંશય તથા મોહથી મુક્તિ, સમાભાવ, ક્ષમ્યતા, ઇન્દ્રિય નિગ્રહ, મનો નિગ્રહ, સુખ તથા દુઃખ, જન્મ, મૃત્યુ, ભય, અભય, હિંસા, સમતા, તૃષ્ટિ, તપ, દાન, યશ તથા અપયશ, જીવોના વિવિધ ગુણો મારા વડે જ ઉત્પન્ન થયેલા છે. આમાં માતાજી છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણા બધા ઇમોશન્સ અને જે લાગણીઓ ને બધું જે છે ને એ વ્યક્ત કરે છે અહીંયા. અને સાથે સાથે આપણા જે શરીરની અંદર જે છે અને આ ટોટલ ચીજ છે ને આપણને 13મા અધ્યાય જયારે ક્ષેત્રનો વિભાગ એવું લેશું ને એમાંથી પણ ક્લિયર થઈ જશે. એમાં જે ભગવાન શ્રી કૃષ્ણમાં 7 વિકારો મેન્શન કર્યા છે એ સાથે બી આમાં આવી ગયા છે. આપણે જેમ કે પેલા તો બુદ્ધિ અને જ્ઞાન આપણે તો જાણીએ છીએ. સંશય એ જે 7 વિકારોમાંનો એક વિકાર છે એટલે કે ડાઉટ. દરેક ચીજને આપણે થોડું ઘણું શું છે ડાઉટ અથવા ઓલી રીતે જોઈએ. ડાઉટ કેળવવો છે ને થોડે ઘણે અંશે સાચો છે. અને પર્ટિક્યુલરલી આજના તારીખમાં કોઈ આપણને કંઈ કહે આપણે પહેલી રીતમાં આપણે તરત ને તરત એટલો વિશ્વાસ એવી રીતે ન ધરાવવો જોઈએ. પણ એને શું છે આપણે ડાઉટ અથવા શંકાની નજરથી બી સાથે સાથે ન જોવું જોઈએ. આપણે એને શું કાઉન્ટર 2-3 સવાલ પૂછવાના કે ભાઈ કેવી રીતે થયું, આમ છે, એમ છે, તમે જે કહો છો વાત હોઈ શકે બરાબર છે, મને થોડું ડિટેલમાં સમજાવો એવી રીતે. એટલે કે આપણે શું છે એપરન્ટલી એને ડાઉટ રીતે નહીં લેવાનું અથવા તો શંકાના રીતે નહીં લેવાનું. તથા મોહથી મુક્તિ, ડેફિનેટલી મોહથી મુક્તિ તો સમજી ગયા. ક્ષમાભાવ, સત્યતા, ઇન્દ્રિય નિગ્રહ એટલે કે ઇન્દ્રિયોનો આપણે બધે પરિત્યાગ કરવાનો છે, ઇન્દ્રિય વિષયો અને શરીર સુખ માટેનો. મનોનિગ્રહ એટલે કે મનને આપણે કંટ્રોલમાં રાખવાનું છે. સુખ તથા દુઃખ, જન્મ, મૃત્યુ, ભય, અભય, અહિંસા, સમતા, તૃષ્ટિ એટલે કે સેટિસ્ફેક્શન, સંતોષ, તપ, દાન, યશ, અપયશ, જીવોના બધા વિવિધ ગુણો મારા વડે જ ઉત્પન્ન થાય છે. એટલે કે આ બધા તમે જોજો આપણા ફિલિંગ્સ, ઇમોશન્સ, લાગણી ને બધું જે છે આ બધા એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા દ્વારા જ ઉત્પન્ન થાય છે. આ રીતે છે. એટલે ભગવાન દ્વારા, એટલે આપણી અંદર જે ભગવાન પરમાત્મા છે તેમના દ્વારા એ ઉત્પન્ન થાય છે. માતાજી સંભળાતું નથી, બહુ સ્લો છે. એટલે આપણા હલો, હવે સંભળાય છે? આપણા અંદર જે પરમાત્મા છે તેમના થકી એ ઉત્પન્ન થાય છે. આપણે જયારે છે ને ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવીએ છીએ ને ત્યાર પછી આ ચીજ ઉત્પન્ન થાય છે. આ ચીજ આપણે છે ને 13મો અધ્યાય જયારે ક્ષેત્રજ્ઞ વિભાગ લેશું ને ત્યારે બધી આપણને ક્લિયર થઈ જશે કે આપણું શરીર છે ને 31 તત્વોનું બનેલું છે અને એમાં વિકાર ને બધું બી કેવી રીતે ઉત્પન્ન થાય છે. એટલે કે પેલા આપણો જીવ શું છે ભૌતિક દુનિયાની સાથે સંસર્ગમાં આવે છે. એના સંસર્ગમાં આવ્યા પછી આપણે અલગ અલગ આપણા અનુભવ થાય છે અને અલગ અલગ અનુભવો દ્વારા અલગ અલગ ચીજો આપણે જોઈએ છીએ કે સાંભળીએ છીએ અથવા આપણને બજાર સંપર્કમાં આવીએ છીએ માણસોના, સિચ્યુએશનના, વસ્તુઓના, જગ્યાના.
તો એ બધાને જોઈને આપણા મનમાં અલગ અલગ ટાઈપના ઇમોશન્સ, લાગણી ને બધું જન્મે છે. એ પોઝિટિવ બી હોઈ શકે, નેગેટિવ બી હોઈ શકે, જેને ભગવાન શ્રી કૃષ્ણ વિકાર દ્વારા વર્ણવેલા છે. બરાબર. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? આજે બહુ જલ્દી ટાઈમ થી પહેલા આપણું પૂરું થઈ ગયું છે. હા, અત્યારે થોડુંક નાનું હતું એટલે સ્ટાર્ટિંગમાં મેં થોડુંક ફીડબેક તરીકે લીધું અને અત્યારે મેં તો જો લઈ શકીએ આપણે. ઓલુપી બેંકર પ્રભુજી, આપને અથવા માતાજી, આપને હું પહેલી વાર અહીંયા જોઉં છું, તો આપનો સંક્ષિપ્તમાં પરિચય આપશો? ઓકે. મહેશ પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? ધન્યવાદ પ્રભુજી. આજે કોઈ પ્રશ્ન છે નહીં. આપનું કઈ શેરિંગ? હા, બીજું કઈ શેરિંગ આપનું? નહીં, બહુ સરસ રીતે સમજાય છે ને આ અધ્યાય બહુ સરળ હતો. બહુ સરળ અધ્યાય છે. રાજેન્દ્ર પ્રભુજી, આપનું કઈ શેરિંગ, કોઈ પ્રશ્ન? હા, હરે કૃષ્ણ પ્રભુજી. બિનલ બોલું છું. બિનલ માતાજી. હા, એટલે તમે મારું પેલા નામ બોલ્યા હતા આઈ થિંક, પણ છે ને કુકિંગ માં બિઝી હોઉં છું આ ટાઈમે, એટલે વખતે ના બોલી શકી. પણ રોજ હું સાંભળું છું તમારું, રસોઈ બનાવતા બનાવતા તમારું સાંભળતી હોઉં છું મોર્નિંગમાં. અને એક બાજુ તો મેં ગીતાના શ્લોક બધા કંઠસ્થ કરવાનું ચાલુ કર્યું છે, અને બીજી બાજુ આનો મને મીનિંગ પણ અહીંયાથી સરસ મળી જાય છે. એટલે થેન્ક યુ સો મચ. બહુ સરસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો, બીજા કોઈનું કઈ શેરિંગ, પ્રશ્ન, ડિસ્કશન ન હોય તો આજે આપણે વિરામ લઈએ. કાલે આપણે 11મો અધ્યાય છે, વિશ્વરૂપ દર્શન. ભગવાન શ્રી કૃષ્ણ એમાં આપણને વિશ્વરૂપ દેખાડશે. આપણે સરસ રીતે આપણે અનુભવશું અને આપણે અંદર અંદર એને જોશું. આપણે આજે 11 છે ને, આજે ગીતાનું અધ્યયન છે. હા, આજે 11 છે, ગીતાનું અધ્યયન છે ને 700 શ્લોકનું રિસાઇટેશન છે. 10 વાગ્યાથી છે ને? હા હા. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સર્વેને. કાલે ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, આજે એકાદશી શ્લોકા રેસિટેશન થશે ને હમણાં 10 વાગે અમારે? હા માતાજી, છે ને શ્લોકા રિસાઇટેશન. 10 વાગે બેંગ્લોરમાં. હા, એટલે ઓનલાઈન થાય છે આપણે. હા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.